લેટેસ્ટ એજ્યુકેશન અપડેટ જોવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવો. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચર અંદર આપણે વાત કરવાના છે ધોરણ 12 સાયન્સ સબ્જેક્ટ મેથેમેટિક્સ ચેપ્ટર નંબર 10 સદિશ બીજગણિત, એની અંદર સ્વાધ્યાય 10.3 એક્ઝામ્પલ નંબર 16, 17, 18 ને આજે આપણે સોલ્વ કરવાના છીએ, ડિસ્કશન કરવાના છીએ. તો શરૂ કરીએ. ક્વેશ્ચન નંબર 16માં તમને આ પ્રમાણે રકમ આપી છે કે સાબિત કરો કે બિંદુઓ A, B અને C બિંદુ તમને આપેલા છે સમરેખ છે કે નહીં એવું આપણે બતાવવાનું છે. હવે સમરેખ માટેની શરત શું આવે તો કે કોઈ પણ બે બિંદુ વચ્ચેનું અંતર રેડી, અથવા તો કોઈ માની લો કે સમરેખ માટેની શરત જો તમને કહું ને તો માની લો કે કોઈ રેખા છે સમરેખ એટલે એક જ રેખા પર આવેલા હોય ત્રણ બિંદુ 1, 2 અને 3. તો એવું થાય કે આ અંતર A, આ અંતર B એ C બરાબર હોવું જોઈએ, એટલે કે A પ્લસ B બરાબર આખું C થવું જોઈએ ને, તો આને કહેવાય સમરેખની શરત. આપણે પહેલાં આ જે છે A, B, C બિંદુ એ વચ્ચેનું આપણે અંતર મેળવવું પડે પહેલાં તો. ઓકે, શું મેળવવું પડે? અંતર. અને અંતર મેળવવા માટે પહેલાં આપણે સદિશ મેળવવો પડે. એ સદિશનું મૂલ્ય એટલે અંતર, એના પરથી આપણે આખો દાખલો ગણી શકીએ છીએ. તો શરૂ કરીએ. A, B પહેલાં મેળવવું. શું મેળવવું? A, B સદિશ. A, B સદિશ એટલે શું થાય, કઈ રીતે મળે તો કે B પેલું A છે, બીજું બિંદુ B છે, તો બીજું માઇનસ પહેલું એટલે કે 2 - 1 કરવાના, તો 2 - 1 I કેરેટ, એટલે હું આમ લખી શકું કે I કેરેટ વચ્ચે પ્લસ 6 - 2 J કેરેટ, પછી 3 - 7 K કેરેટ. આમ લખી શકીએ. સાદુરૂપ આપીએ તો આગળ અહીંયા લખી નાખું કે 2 માંથી 1 જાય તો 1 એટલે કે I સદિશ I કેરેટ, પ્લસ 6 માંથી 2 જાય તો 4 J, અને પ્લસ 3 - 7 તો 7 માંથી 3 જાય તો 4 -4 K કેરેટ. ઓકે, આવી જ રીતે હું BC મેળવી લઉં, પછી બધાને અંતર મેળવીશું. ઓકે, પહેલાં સદિશો આપણે મેળવી લઈએ. એટલે આપેલો સદિશ આપણે થઈ ગયો. નાવ BC એટલે કે 3 - 2 I કેરેટ, પ્લસ 10 - 6 J કેરેટ, પ્લસ -1 -3 K કેરેટ. તો ઇઝ ઇક્વલ ટુ આપણે શું લખી શકીએ? 3 માંથી 2 જાય તો 1 એટલે કે I કેરેટ, 10 માંથી 6 જાય તો 4 J કેરેટ, માઇનસ પ્લસ 3 ને 4 -4 K કેરેટ. તો આપણને આ મળી ગયો બીજો સદિશ. હવે શું મેળવીશું? AC સદિશ આખો મોટો AC. C બિંદુ આ છે એટલે કે અહીંથી બાદબાકી કરવી પડશે, 3 - 1 I કેરેટ વચ્ચે પ્લસ 10 - 2 J કેરેટ, પ્લસ -1 -7 K કેરેટ ઇઝ ઇક્વલ ટુ 3 - 1 એટલે 2 I કેરેટ, 10 - 2 એટલે 8 J કેરેટ, -1 -7 એટલે પ્લસ 7 ને 1 8 K કેરેટ. ત્રણ સદિશ આપણને મળી ગયા. મૂલ્ય મેળવી લઈએ ત્રણનું. મોડ ઓફ AB સદિશનું મૂલ્ય શું થાય કે વર્ગમૂળની અંદર સહગુણકોનો વર્ગોનો સરવાળો, 1 નો વર્ગ 1 ડાયરેક્ટ લખું ચડી, 4 નો વર્ગ 16 પ્લસ -4 નો વર્ગ તોય 16, તો 16 ને 16 32 ને 33 વર્ગમૂળની અંદર 33. આ પહેલાનો આન્સર આપણને મેળવો. નાવ મોડ ઓફ BC મેળવી લો. વર્ગમૂળની અંદર 1 નો વર્ગ 1 પ્લસ 4 નો વર્ગ 16 પ્લસ -4 નો વર્ગ તો પણ 16, 16 ને 16 32 ને 33, તો ફરીવાર વર્ગમૂળની અંદર 33. ક્લિયર? AB BC. હવે મેળવી લો AC. મોડ ઓફ AC સ્ક્વેર રૂટ ઓફની અંદર 2 નો વર્ગ 4 પ્લસ 8 નો વર્ગ 64 પ્લસ 8 નો વર્ગ 64, તો 64 ને 64 કેટલા થશે? +4 કરવાના છે.
તો 4 ને 4 8, 8 ને 4 12, વધી પડી 2, સોરી 2 વધી પડી 1, 6 ને 6 12 ને 13, 132, વર્ગમૂળની અંદર 132. હા, 132ના ભાગ પાડું તો ભાગ પડશે 4 વડે, કે 33 ચોકું, 33 ચોક, તો 2 વર્ગમૂળની અંદર 33. આ મળ્યો આપણને આન્સર. તો આપણે આમ લખી શકીએ, જોઈજો ખાસ, જો કે આન્સર જ હતો પણ તોય આન્સર આપણે લખીએ અહીંયા. તો આ આન્સર આપણે ન લખી શકીએ, આન્સર તો અહીંયા લખવું પડે આગળ. આપણે લખી શકીએ કે મેન લાઈન આમ કરીને, કે એરો કરીને, કે અહીં મિત્રો આ બંનેનો સરવાળો કરીએ આપણે. કયા બેનો? આ બેનો સરવાળો કરીએ એ આના બરાબર થાય છે. તો આપણે લખી શકીએ કે મોડ ઓફ AB પ્લસ મોડ BC એ બંનેનો સરવાળો કરો ત્રીજા બરાબર મોડ AC જેટલો થાય છે. આથી સમરેખ બિંદુઓ છે. ઓકે, ક્લિયર? તો આના પરથી આપણે કહી શકીએ કે સમરેખ બિંદુઓ છે. તો મિત્રો એક્ઝામ્પલ નંબર 17 ની અંદર તમને આવી એક રકમ આપી છે કે સાબિત કરો કે સદીશો, સદીશ તમને આપેલા છે. એ સદીશો 3 પ્રકારના સદીશ આપ્યા છે. પહેલો સદીશ, બીજો સદીશ અને ત્રીજો સદીશ એ કાટકોણ ત્રિકોણના શિરોબિંદુઓ છે. એટલે કે આ સદીશો એ કાટકોણ ત્રિકોણના શું છે? શિરોબિંદુઓ છે. એટલે ઇન શોર્ટમાં તમને આ સદીશો નથી આપ્યા, સદીશોના સ્વરૂપમાં આપ્યા છે, પરંતુ ખરેખર સદીશ નથી. શું છે? શિરોબિંદુ છે. અને આપણે શિરોબિંદુની અંદર લખવા હોય ને તો I, J અને K કેરેટ કાઢી નાખવાના. કારણ કે એવું ક્યારે લખાય? જ્યારે આપણે 2 બિંદુઓ વચ્ચે સદીશ લખતા હોય ને ત્યારે એ રીતે I, J અને K સ્વરૂપમાં એને લખી શકાય છે. અને શિરોબિંદુના સ્વરૂપમાં લખવું હોય તો I, J અને K કાઢી નાખીને સહગુણકો તમે લખી દો 3, અને તમારા થઈ ગયા એ બિંદુઓ. જોઈએ કઈ રીતના. અને તમને એવો પ્રશ્ન થાય કે આમ તમે ડાયરેક્ટ કેમ લખી નાખ્યું સદીશો પરથી શિરોબિંદુ? તો મિત્રો અહીંયા તમને જે આપેલું છે ને એ શૂન્ય સદીશની સાપેક્ષે તમને સદીશો આપેલા છે. એટલે એણે I, J અને Kના સ્વરૂપમાં તમને અટવાડવા માટે પૂછેલું છે. બાકી તમે ડાયરેક્ટ એના શિરોબિંદુ પણ લખી શકો છો. આ રીતે જોજો. મને નથી ખબર તો હું અહીંયા કાટકોણ ત્રિકોણ કીધું છે એટલે ઇન્શોર્ટમાં કાટકોણ ત્રિકોણ હું ખાલી દોરું છું. જસ્ટ ખબર નથી મને છે કે નહીં, પણ છતાં પણ હું ખાલી કાટકોણ ત્રિકોણ કીધું છે એટલે કે હશે માની લઈને દોર્યું છું. તમે કોઈ પણ ત્રિકોણ દોરી શકો, એમાં કોઈ ઓપ્શનની ઉઠાવવાની વસ્તુ છે નહીં. A, B અને C. ઓકે, તો હવે અહીં પહેલું છે ને હું એને A કહી દઉં અને એને બિંદુ આમ લખી દઉં. જોઈજો અહીંયા 2, -1 અને 1 એ ખાલી સહગુણક લખવું જાય છે. 2, -1 અને નિશાની સાથે અને 1. પછી B લખવું. જોઈજો ક્યાં જો B? 1, -3, -5, 1, -3, -5 આમ લખી શકીએ. C અહીંયાથી લખું 3, 4, 3 -4 અને -4. આ રીતે લખી શકાય. હવે મિત્રો હું શું કરું તો કે સદીશો હવે હું મેળવીશ. A સદીશ, B સદીશ અને C સદીશ. સ્મોલની અંદર A, B અને C એ સદીશો મેળવીશ. પછી હું એમ કહીશ કે પછી આના એમ નહીં, સદીશ મેળવીશ પછી એનું મૂલ્ય મેળવી લઈશ. શું મેળવી લઈશ? મૂલ્ય. હવે મૂલ્ય મળી જાય અને એ મૂલ્ય એ પાયથાગોરસ પ્રમેયના સૂત્ર એટલે કે કાટકોણ ત્રિકોણનો વર્ગ એ બાકીની 2 બાજુના વર્ગના સરવાળા જેટલો હોય એ સાબિત થતો હોય. એટલે કે પાયથાગોરસના સૂત્રના નિયમનું પાલન કરતો હોય A, B અને C નું મૂલ્ય, તો આપણે કહેવાય કે આપેલા જે શિરોબિંદુઓ લખેલા છે એ કાટકોણ ત્રિકોણના શિરોબિંદુ છે. તો એ સદીશમાં લખાવો હોય, મેળવવો હોય એટલે ખરેખર હું A, B સદીશ મેળવું છું. શું? એ પોતે મેં નામ આપ્યું, એ સદીશ નામ આપ્યું છે, બીજું કાંઈ છે નહીં. રેડી? એટલે A, B સદીશ બરાબર A સદીશ ઇઝ ઇક્વલ ટુ A, B સદીશ મેળવવો હોય તો એનું પહેલું બિંદુ આ થઈ જાય અને બીજું બિંદુ શું થઈ જાય? આ. તો બીજું માઇનસ પહેલું એટલે કે ખરેખર B માંથી A બાદ કરવાનો હોય તો 1 -2 ન ખબર પડી. હવે જો આ તમને કહો કઈ રીતે કરવાનું છે. A, B સદીશ હું મેળવું છું એટલે કે B - A તમારે કરવાનો છે. ઇનશોર્ટમાં જો આ લખ્યું હોય ને B - A પાછળથી નાનો A અમારે કરવાનો. તો 1 -2 I કેરેટ પ્લસ -3
માઇનસ -1 જે પ્લસ -5 -1 કે કેરેટ. તમારે એ સદિશ લખવો હોય તો માઇનસ આઈ કેરેટ, કારણ કે 1 - 2 એટલે -1 લખવાની જરૂર નથી. માઇનસ પ્લસ -3 + 1 તો -2 જે કેરેટ અને માઇનસ પ્લસ -6 કે કેરેટ. તો આપણને એ મળી ગયો. હવે હું બી મેળવું એટલે કે બીસી મેળવું. બીસી છે તમારે ત્યાં 3 સદિશ મેળવવાના. એ બી બીસી ની એ સદિશ તમારે મેળવવાના છે. તો ફરીથી સી માઇનસ બી કરું, બિંદુ સી માઇનસ બી એટલે કે હું બી સદિશ મેળવું છું. બી સી માઇનસ બી 3 - 1 આઈ કેરેટ પ્લસ શું આવશે -4 -3 જે કેરેટ પ્લસ -4 -5 કે કેરેટ. 3 માંથી 1 જાય તો 2 આઈ કેરેટ માઇનસ પ્લસ એટલે કે માઇનસ જે કેરેટ. શું કર્યું માઇનસ પ્લસ અહીંયા 3 થઈ જશે તો -4 + 3 તો જવાબ શું આવે -1. ઓકે, આગળ વધીએ. માઇનસ પ્લસ જવાબ શું આવશે +1 કે કેરેટ આવશે, કારણ કે અહીંયા પ્લસ થઈ જશે. 5 માંથી 4 જાય તો 1 કે કેરેટ. એટલે આપણને આ મળી ગયો બી સદિશ. હવે તમે અંડરલાઈન આમ કર્યું હોય બોર્ડર તો પણ તમે કરી શકો છો. અહીંયા પણ સારું લાગે આમ. હવે એસી સદિશ મેળવી લો. એને શું નામ આપ્યું છે? મેં સી નામ આપ્યું છે. એ સી એટલે કે સી માઇનસ એ કરવાનું, બિંદુ સી માઇનસ એ 3 - 2 આઈ કેરેટ વચ્ચે પ્લસ -4 -1 જે કેરેટ પ્લસ -4 -1 કે કેરેટ -4 -1 કે કેરેટ. ઓકે, ક્લિયર. હવે લખીએ સી સદિશ. 3 માંથી 2 જાય તો 1 એટલે આઈ કેરેટ માઇનસ પ્લસ -4 + 1 તો -3 જે કેરેટ માઇનસ પ્લસ 4 ને 1 -5 કે કેરેટ. તો આપણને મળી ગયો સી સદિશ. હવે અંતર મેળવવું હોય આટલું એ બી વચ્ચેનું અંતર તો આનું મૂલ્ય મેળવી લો. એ સદિશનું મૂલ્ય તો ક્યાં મેળવી સાહેબ? બાજુમાં મેળવી લો. મોડ ઓફ એ સદિશ ઇઝ ઇક્વલ ટુ સ્ક્વેર રૂટ ઓફ મૂલ્ય આમ જ મળે વર્ગમૂળની અંદર બધા સહગુણકનો વર્ગોનો સરવાળો -1 નો વર્ગ 1 પ્લસ -2 નો વર્ગ 4 ડાયરેક્ટ લખું છું. રેડી? પ્લસ -6 નો વર્ગ 36 ને 4 36 ને 4 40 40 ને 41 વર્ગમૂળની અંદર 41 એ મેળવો. મોડ ઓફ બી વર્ગમૂળની અંદર 2 નો વર્ગ 4 પ્લસ -1 નો વર્ગ 1 પ્લસ 1 નો વર્ગ 1 તો 4 ને 5 ને 6 વર્ગમૂળની અંદર 6. સી નો વારો મોડ ઓફ સી મેળવી લઈએ. સીનું મૂલ્ય વર્ગમૂળની અંદર 1 નો વર્ગ 1 કાઉન્સ કરવાની જરૂર નથી. 1 નો વર્ગ 1 -3 નો વર્ગ 9 પ્લસ 9 પ્લસ -5 નો વર્ગ 5 નો વર્ગ 25 તો 9 ને 1 10 10 ને 25 35 આવું મેળવું. તો હવે તમે બધાનો વર્ગ કરો તો 41 આવે. પાયથાગોરસ સૂત્ર લગાવું છું. બી નો વર્ગ કરો તો 6, સી નો વર્ગ કરો તો 35. તો હું આમ લખી શકું, જોજો આમ અહીંયા લખું છું નીચે એરો કરીને કે આથી બી સ્ક્વેર પ્લસ સી સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ એ સ્ક્વેર લખી શકાય. આમ લખી શકાય ને. બીનો વર્ગ એટલે 35 અને સીનો વર્ગ બીનો વર્ગ એટલે 6, સીનો વર્ગ એટલે 35, 6 ને 5 41 તો એનો વર્ગ તો 41 જ છે. જો તો આથી લખ્યું, આથી પાયથાગોરસના શિરોબિંદુ છે
શિરોબિંદુ છે. હવે તમને ખબર પડી જાય કર્ણ કયો થાય, કર્ણ એ બાજુ થાય, એટલે આ બાજુ તમારો કર્ણ હશે, આ બાજુ શું હશે, કર્ણ બાજુ હશે તમારો. અને બી અને સી તમારી બાજુ હશે. ઓકે, તો આ આપણો ત્રિકોણ છે ખોટો છે, ખાલી આપણે અહીંયા ઉદાહરણ ખાતર દોરેલો હતો, એ તમારે સમજવાનું છે નહીં. અને આપણે આના પરથી આપણે બતાવી દીધું કે આ પાયથાગોરસના શિરોબિંદુઓ હતા. ઓકે, હવે શરૂ કરીએ આપણે એક્ઝામ્પલ નંબર 18 ગણવાનું. એક્ઝામ્પલ નંબર 18ની અંદર તમને એવું આપેલું છે 18ની અંદર કે જો એ શૂન્યેતર સદિશ હોય અને તમને એવું કીધું છે કે તેનું માન એટલે મૂલ્ય, કિંમત એ હોય તો લેમડાની કિંમત અદિશ ગુણાકાર લેમડાનો શૂન્યેતર અદિશ ગુણાકાર હોય તો લેમડાની કિંમત માટે લેમડા એ સદિશ એકમ સદિશ થાય. એટલે કે લેમડા અને એના એવા કયા સંબંધ માટે આ લેમડા એ બરાબર એકમ સદિશ થાય. તમને આવું આપ્યું છે લેમડા એ બરાબર એકમ સદિશ 1, એકમ સદિશ શું 1, આવું તમને આપેલું છે. હવે કયા ગુણાકાર માટે તમને કીધું છે કે આવું શક્ય બની શકે. ઓકે, એવું તમને સાબિત કરવાનું કીધું છે. તો આપણે આ બંને વચ્ચેનો શું મેળવવાનો છે, સંબંધ મેળવવાનો છે. શું મેળવવાનો છે, સંબંધ મેળવવાનો છે. મૂલ્ય લઈ લઈએ, ચાલો બધાનું શું લઈ લઈએ, મૂલ્ય. એટલે કે આમ લઈ જાય 1, તો સદિશ એનું મૂલ્ય તો શું છે, એ શૂન્ય સદિશ હોય તો એનું માન શું છે, એ છે. તો આનું માન તો એ છે, ખાલી સદિશ નીકળી ગયો બરાબર 1. તો એ બરાબર 1/mod ઓફ લેમડા લખી શકાય. તો આવો કોઈ વિકલ્પ હોય, આવો સંબંધ થતો હોય અને લેમડા વચ્ચે, આવો કોઈ વિકલ્પ હોય તો જોવો તો ડી વિકલ્પ એવો છે. આપણે જવાબમાં શું આવે, ડી જવાબ આવે કે ન ખબર પડી. તમને ઇન શોર્ટમાં તમને એવું આપેલું હતું કે કોઈ એ શૂન્યતર સદિશ હોય ને તેનું માન એ હોય, એટલે કોઈ શૂન્યતર સદિશ હોય આ એનું મૂલ્ય એ હોય. લેમડા શૂન્યતર અદિશ હોય તો લેમડાની કિંમત માટે, લેમડાની કઈ કિંમત માટે, લેમડા એ એકમ સદિશ થાય. તો આ લેમડા એ એકમ સદિશ થાય એટલે કે 1 થાય, એવું તમને કીધું હતું. તો આ રીતે તમે ગણી શકો છો. ઓકે, આના માટે કરી નાખું. તો આશા રાખું છું તમને ખ્યાલ આવી ગયો હશે એક્ઝામ્પલની અંદર. કંઈ કન્ફ્યુઝન લાગે તો જણાવજો મિત્રો. અને ખાસ મિત્રો તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન થવા માગતા હોય તો એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, ત્યાંથી તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોઈન થઈ શકશો. ફરી મળીશું મિત્રો, ત્યાં સુધી ટેક કેર, બાય બાય, જય હિન્દ, જય ભારત.